તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.3 નો બીજો દાખલો આપણે અહીંયા જોઈએ છીએ. હવે ધ્યાન આપો, આ દાખલાની અંદર પણ મધ્યસ્થ જ શોધવાનો છે, પરંતુ અહીંયા મધ્યસ્થ તમને આપેલો છે અને એની અંદર જે x અને y કે જે આપણી આવૃત્તિ છે, જે આવૃત્તિની અંદર x અને y જે તમને આપેલા નથી તે તમારે શોધવાના છે. તો સૌપ્રથમ આપણે આ જે વર્ગ છે અને આવૃત્તિ અને રકમને સમજી લઈએ અને દાખલો ચાલુ કરીએ. તો ધ્યાન આપો મિત્રો, નીચેની આવૃત્તિનો મધ્યસ્થ એટલે મિત્રો તમારો m જે છે એ m તમને અહીંયા આપી દીધેલો છે 28.5 આપેલો છે મિત્રો. બરોબર, આ સૂત્રની અંદર જે તમારો m છે એ m તમને આપી દીધેલો છે. તમારા બાકીની જે રકમ છે એ શોધવાની છે અને જે તમારા x અને y જે આવૃત્તિ જે ખૂટે છે તે તમારે શોધવાની છે. આ આવૃત્તિનો ખૂટતી આવૃત્તિ વાળો દાખલો કહેવાય અને આવો જ દાખલો તમારી બોર્ડની પરીક્ષામાં વારંવાર પૂછાય છે, જેથી તમે ધ્યાન આપીને આ દાખલો જોજો. આ દાખલો IMP છે. બરોબર, તો જોઈએ. તો સૌપ્રથમ તમારે આ સૂત્ર તરફ જોવાનું. સૂત્રની અંદર જે જે વેલ્યુ છે તમારે આ જે દાખલાની રકમમાંથી મેળવવાની. તો સૌપ્રથમ તમારે સંચય આવૃત્તિ શોધવી પડે. મધ્યસ્થનો દાખલો આવે એટલે સંચય આવૃત્તિ તમારે શોધવી પડે. તો ધ્યાન આપો, સંચય આવૃત્તિ શોધવા માટે અહીંયા શું કરીએ છીએ? 5 છે. 5 ની આગળ કશું છે ના, તો 5 ના 5 રહેવાના. તો જો મિત્રો મેં અહીંયા 5 ના 5 જ લખ્યા છે. આ 5 અને x બંનેનો સરવાળો થાય એટલે 5 x જવાબ આવે. ત્યારબાદ જે 5 x એનો સરવાળો 20 જોડે થાય એટલે 5 x 20 એટલે કેટલો જવાબ આવે? 20 નો 5 25 એટલે 25 x આની સંચય આવૃત્તિ મળી. હવે આગળનું શોધવા માટે આ જે તમારો જવાબ આવે એને આપણી આવૃત્તિ સાથે સરવાળો કરવાનો. તો જો અહીંયા શું આવશે? તો ભાઈ સાહેબ 25 x 15. તો 25 * 30 = 10 40. તો ધ્યાન આપો, અહીં લખી નાખું છું. આનો જવાબ કેટલો આવશે? તો 40 x. બરોબર, ત્યારબાદ અહીંયા વધ્યું શું? 40 x. તો 40 x નો y જોડે સરવાળો કરો તો 40 x y બરાબર કેટલા થવાના? એટલા જ. તો એ આગળ જવાબ નહીં આવો. હવે આ જે જવાબ છે એનો સરવાળો 5 જોડે કરો. તો જુઓ 40 x y વત્તા કોણ આવશે? 5. તો જવાબ આવશે 45 x y. બરોબર, તો ધ્યાન આપો મિત્રો, આપણે જોતા હતા કે સાહેબ સંચય આવૃત્તિનો સરવાળો અને આ બંને કેવું આવે? સરખું. એટલે કે કુલ આવૃત્તિ અને સંચય આવૃત્તિ બંનેનો સરવાળો કરીએ તો એ સરખો આવવો જોઈએ. પરંતુ એ તમને સરવાળો આપી દીધેલો છે, એ તમારી સંચય આવૃત્તિ છે એ સાઈડ થતી નથી. તો તમારે આવી રીતે લખાય. જો કુલ આવૃત્તિ અને આ બંને સરખા થતા તો જો આવી રીતે લખાય. સાઈડ બરાબર x y વત્તા કેટલા વધ્યા? 45. આવું થાય. આ જે 45 છે એને આ બાજુ લઈ જવાના. તો સાઈડ -45 બરાબર x y. તો x y કેટલા મળવાના? તો x y બરાબર 15. તો તમારે x y ની કિંમત મળી ગઈ 15. આની આ જ વસ્તુ આપણને આગળ દાખલામાં કામમાં આવશે, એ આપણે જોઈએ. ત્યારબાદ તમારે જોવાનું કે n બરાબર 60 આપેલા છે. તો અહીં n બરાબર 60 છે અને મધ્યસ્થ કયો આપેલો છે? તમે મધ્યસ્થ 28.5 છે. તો તમારે જોવાનું અહીંયા વર્ગની અંદર 28.5 કોની વચ્ચે આવે? તો 10 થી 20 ના વચ્ચે આવે કે સાહેબ ના? 20 થી 30 ના વચ્ચે આવે કે સાહેબ હા? આ તો આપણે શું કરવાનું? આ જે બોક્સ છે એ સિલેક્ટ કરી લેવાનું, કેમ કે આપણો મુખ્ય વર્ગ કયો થયો? 20 થી 30. કેમ? આપણો મધ્યસ્થ 28.5 છે જે 20 અને 30 ની વચ્ચે આવેલો છે. બરોબર, તો વચ્ચે આવેલો એટલે કે બીજો તો તેનો વર્ગ કયો થાય? તો 20 થી 30 માટે તમારે જોવાનું કે n/2 કેટલા થાય છે? તો જો n/2 કરવા જઈએ તો 60/2 તો એ તમારો જવાબ મળી જશે 30. તો જો n/2 ની કિંમત મળી ગઈ.
એમ તો તમને આપેલો જ છે પ્લસ CF જોઈએ તો જે તમારો વર્ગ હોય મિત્રો જે તમે બોક્સ બનાવ્યું છે એ બોક્સની ઉપર જુઓ તે જે તમારી આવૃત્તિ થાય અને તમારી સંચય આવૃત્તિ CF કહેવાય તો તમારે CF કેટલી મળી કે સાહેબ CF મળી ગઈ આપણને 5 x બરોબર કેમ કે જે મુખ્ય વર્ગ હોય એના આગળના વર્ગની સંચય આવૃત્તિ કે આગળનો વર્ગ કયો હતો 10 થી 20 એની સંચય આવૃત્તિ 5 x આવી ત્યારબાદ જે તમારે જે બોક્સ બનાવેલું છે એની અંદર જે મુખ્ય આવૃત્તિ હોય એટલે કે જે આવૃત્તિ મેઈન રહેલી હોય અને f કહેવાય તો f બરાબર કેટલો જવાબ આવે તમારો 20 બરોબર તો n/2 મળી ગયું cf મળી ગયું f મળી ગયું હવે વધ્યું શું તો કે સાહેબ h શોધો તો 10 થી 20 એટલે કે જો 0 થી 10 10 થી 20 20 થી 30 એટલે 10 10 વચ્ચેનો અંતરાલ છે તો h બરાબર એ તમારા થઈ જશે 10 હવે શું કરીએ મિત્રો તો આપણે સૂત્રની અંદર કિંમત મૂકીએ તો જો લખું છું કે સૂત્રમાં કિંમત મૂકતા તો હા એ તમારી અર્ધ સીમા રહી ગઈ તો અર્ધ સીમા એટલે જે તમારો વર્ગ હોય એના એનો જે આગળનો ભાગ હોય એને અર્ધ સીમા કહેવાય તો l બરાબર કેટલા મળ્યા તો તમને 20 તો હવે સૂત્ર મૂકી અને એની અંદર કિંમત મૂકી તો સૂત્ર આપણું થઈ જશે m બરાબર l n/2 cf ભાગ્યા f into h તો ચલો l કેટલા મળ્યા આપણે l મળી ગયા 20 n/2 કેટલા છે મિત્રો આપણા જોડે તો n/2 છે 30 માઈનસ cf કેટલા છે તો cf છે જો કૌંસમાં લખવાના 5 x ભાગ્યા f કેટલા છે તો સાહેબ f મળી ગયા 20 અને h કેટલા મળે તો h મળી ગયા 10 તો ચલો હવે સાદું રૂપ આપીએ તો 20 વત્તા જો એ 0 અને 0 ઉડી જશે ત્યારબાદ મિત્રો આ જે આપણા માઈનસ રહેલા છે એ અંદર જતા રહે કૌંસમાં એટલે માઈનસ નું શું થઈ એટલે કે આ જે પ્લસ છે એ માઈનસ થઈ જવાના તો જો 30 માઈનસ 5 માઈનસ x ભાગ્યા 2 આવું વધવાનું મિત્રો તો જોઈએ અહીં m કેટલા મળ્યા છે તો m જો 28.5 તો છેક થી લખીએ 28.5 અને 28.5 તો જુઓ અહીંયા શું થઈ જશે 20 છે આ જે 20 રહેલા છે આ બાજુ આવતા રહેવાના તો માઈનસ થઈ જવાના એ થઈ ગયા 20 બરાબર આ બાજુ શું વધશે 30 માંથી 5 જતા રહેશે તો કેટલા રહેશે તો 25 માઈનસ x બરોબર ભાગ્યા 2 બરોબર આ 28.5 ની અંદરથી 20 જતા રહેશે મિત્રો તો જો અહીંયા તમને બતાવું કે 28.5 ની અંદરથી 20 જતા રહે તો રહેશે કેટલા તો રહેશે 8.5 બરાબર એ 25 x ભાગ્યા 2 તો એમના એમ જ આ જે 2 છે એનો ગુણાકાર થઈ જવાનો તો 8.5 ગુણ્યા 2 બરાબર 25 x તો જો 8 દુ 16 ને અડધો અડધો એટલે 2 વખત થવાનું એટલે આખો એક થઈ જાય એટલે 17 ये 25 x આ જે x છે આ બાજુ આવતા રહેવાના 17 જતા રહેશે પેલી બાજુ તો x આ બાજુ આવે તો પ્લસ x અને પ્લસ 17 પેલી બાજુ જશે તો માઈનસ 17 બરોબર તો x બરાબર તમારો જવાબ આવી ગયો 25 માંથી 17 જાય તો કેટલા વધે 8 તો x ની વેલ્યુ તમને મળી ગઈ 8 અને ત્યારબાદ અહીંયા જે તમારું સૂત્ર છે મેં પહેલા જ જોયું હતું x y બરાબર 15 તો એનું શું કરવાનું સાદું રૂપ આપીએ તો જો એ x ની કિંમત મૂકી દઈએ એની અંદર તો એ જો હું લખું છું આ તમારું સમીકરણ નંબર 1 તો જો લખું છું સમીકરણ 1 માં કિંમત મૂકતા x y બરાબર 15 થતા હતા તો x કેટલા છે 8 તો 8 y બરાબર 15 બરોબર તો આ 8 છે પેલી બાજુ જતા રહેવાના તો y બરાબર 15 માઈનસ 8 તો y ની કિંમત મળવાની મિત્રો તમને 7 બરોબર તો આમ તમને જે x અને જે y ની કિંમત કીધી હતી અહીંયા તમને મળી ગયેલ છે તો આમ મિત્રો તમારો જે દાખલો છે
સ્વાધ્યાય 13.3 નો દાખલા નંબર 2 અહીંયા પૂરો થાય છે. આ દાખલાની અંદર અથવા ગણિતના કોઈ પણ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને વિડિયોની લાસ્ટમાં જે મારો નંબર આપેલો છે WhatsApp તેના ઉપર શેર કરી શકો છો. તમને આ વિડિયો ગમતો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો જેથી તમને આવા જ સારા વિડિયો મળતા રહે. ધન્યવાદ.